हेलो फ्रेंड्स, जय श्री कृष्ण। मारा किचन में तमारू स्वागत है। आज आपणे बनावीशुं काठियावाड़ी एकदम टेस्टी ढोकळीनुं शाक। आ शाक तमे रोटली रोटला साथे खाशो तो खूब ज टेस्टी लागशे। तो चलो ढाबा जेवुं काठियावाड़ी ढोकळीनुं शाक बनाववानुं स्टार्ट करीए। रेसिपी स्टार्ट કર્યા પહેલા જો તમને મારી રેસિપી ગમતી હોય અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો પ્લીઝ સબસ્ક્રાઇબ કરજો અને બાજુમાં આપેલ બેલ આઇકન પ્રેસ કરજો એટલે નવી નવી રેસિપીના નોટિફિકેશન મળતા રહે। સૌથી પહેલા સુપર ટેસ્ટી ઢોકળીનું શાક બનાવવા માટે પહેલા આપણે ઢોકળી બનાવી લઈએ। તો તેના માટે કડાઈમાં 1 કપ પાણી ગરમ મૂકીશું। પાણી ઉકળે એટલે તેમાં 1/4 ટીસ્પૂન હળદર પાવડર, 1 ટીસ્પૂન ધાણા જીરું પાવડર સાથે અડધી ટીસ્પૂન મીઠું ઉમેરીને સારી રીતના મિક્સ કરીને 2 મિનિટ જેવું ઉકળવા દઈશું। 2 મિનિટ ઉકળે એટલે ગેસની ફ્લેમ સ્લો કરી દઈશું। હવે તમે જે કપથી કે વાટકાથી પાણી લીધું હોય તે જ કપ કે વાટકાથી 1 કપ ચણાનો લોટ લેવાનો છે। થોડો થોડો ચણાનો લોટ ઉમેરતા જઈશું અને વેલણના મદદથી સતત હલાવતા જઈશું। ગાંઠા ના પડે તે રીતના તેને મિક્સ કરતા જઈશું। જો તમને એવું લાગે કે ખીચું ઢીલું રહ્યું છે તો 1-2 ચમચી ચણાનો લોટ ઉમેરીને પરફેક્ટ બનાવી લેવું। હવે આ કઢાઈ મારે જાડા તળિયાવાળી છે તો ગેસની ફ્લેમ સ્લો રાખી દેશું અને તેને ઢાંકીને 5 મિનિટ ગેસ પર રહેવા દઈશું। વચ્ચે 1 થી 2 વખત હલાવીશું એટલે તળિયે બેસે નહીં। 5 મિનિટ થઈ ગઈ છે, ગેસની ફ્લેમ સ્લો જ હતી। હવે જોઈ લઈએ। હવે ગેસની ફ્લેમ બંધ કરીને નીચે ઉતારી લઈએ અને તે સારી રીતના બફાઈ ગયું છે। હવે આ મિશ્રણને એક બાઉલમાં ટ્રાન્સફર કરી લઈશું। આપણે જે કઢાઈમાં ઢોકળી બનાવી છે તેમાં આપણે 2 કપ છાશ ઉમેરીને આ સાઈડ પર બધું ઢોકળીનું મિશ્રણ છે તેને સારી રીતના છાશ સાથે મિક્સ કરી દઈએ અને આપણે જે ગ્રેવી બનાવીશું તે આ મિશ્રણના હિસાબે ઠીક થશે। તેને સાઈડ પર રાખી દઈશું। ઢોકળીના મિશ્રણમાં 1 ટીસ્પૂન જેટલું તેલ ઉમેરીને ઢોકળીના લોટને એકદમ સારી રીતના મસળી લઈશું। લગભગ 3 થી 4 મિનિટ તેને આ રીતના મસળશું ત્યારે આવો સ્મૂથ થશે। કદાચ 5 મિનિટ જેવો સમય પણ થાય। જો તમારી પાસે ટાઈમ ના હોય તો તેને મિક્સર જારમાં 1 થી 2 વખત પલ્સ કરવાનું। જો ધ્યાન રાખવાનું બહુ વધારે પલ્સ નહીં કરવાનું, નહીતર આ લોટ સોફ્ટ થઈ જશે। હવે મેં સ્મૂથ કરી લીધો છે તો તેનો લુવો કરીશું અને પછી પાટલી અને વેલણ ઉપર તેલ લગાવીને તેને વણી લેશું। હવે 2 મિનિટ જેવું તેને ડ્રાય થવા દઈશું। આપણે જે મિશ્રણમાં છાશ ઉમેરી હતી તેને આપણે સારી રીતના મિક્સ કરી દઈએ। હવે પીઝા કટરને તેલ લગાવીને પછી ઢોકળાના નાના નાના ટુકડા કરી લઈશું। તમને ગમે તેવો તમે શેપ આપી શકો છો। હું અહીંયા ડાયમંડ શેપમાં કટ કરીશ। હવે બધી કટ કરેલી ઢોકળીને છૂટી છૂટી રાખી દઈશું। હવે ઢોકળીના શાકનો વઘાર કરીશું। તો તેના માટે કઢાઈમાં 3 ટેબલસ્પૂન તેલ ગરમ મૂકીશું। તેલ હલકું ગરમ થાય એટલે અડધી ચમચી જેટલું જીરું, 1 લાલ સૂકું મરચું,
5-6 મીઠા લીમડાના પાન, 1/4 ટીસ્પૂન હિંગ, એક બારીક સમારેલી ડુંગળીને ઉમેરીને ગેસની ફ્લેમ મીડિયમ રાખીને ડુંગળીને સાતળી લેશું. ડુંગળીનો કલર ગોલ્ડન થાય ત્યાં સુધી સાતળીશું, એટલે શાકનો કલર અને સ્વાદ ખૂબ જ સરસ આવશે. ડુંગળી સતળાઈ જાય એટલે મેં આદુ, લસણ અને મરચાં અને લાલ મરચું પાવડર ઉમેરીને વાટ્યા છે. તો તે એક મોટી ચમચી ઉમેરીશું અને મિક્સ કરીશું અને લસણ, આદુ, મરચાંની કચાશ નીકળે ત્યાં સુધી સાતળીશું. તો લગભગ 2 મિનિટ જેવો સમય થશે. મીડિયમ ગેસની ફ્લેમ ઉપર સતત હલાવતા રહીશું અને તેને સાતળી લઈશું. હવે બીજા મસાલા કરી લઈએ. તો 1/4 ટીસ્પૂન હળદર પાવડર, 1 ટીસ્પૂન ધાણા જીરું પાવડર અને 1 ટીસ્પૂન કાશ્મીરી લાલ મરચું પાવડર ઉમેરીને મિક્સ કરી દઈશું. તીખાશ તમે તમારા ટેસ્ટ પ્રમાણે પ્લસ માઇનસ કરી શકો છો. હવે આપણે જે છાશ ઢોકળીના લોટવાળી છે તે ઉમેરી દઈશું. ગેસની ફ્લેમ સ્લો જ રાખીશું. 3 મિનિટ જેવું સ્લો ફ્લેમ ઉપર થવા દઈશું. આ રીતના એક જ દિશામાં સતત હલાવતા રહીશું. 3 મિનિટ પછી ગેસની ફ્લેમ મીડિયમ કરી દઈશું અને તેને ઉકળવા દઈશું. જેવું તમને લાગે કે આ મિશ્રણ ઉકળવા લાગ્યું છે એટલે આપણે ઢોકળી તૈયાર કરી છે તેને ઉમેરી દઈશું. મિશ્રણને આ રીતના ઉકળવા દેવું. જો મિશ્રણ ઠંડુ હશે ને તમે ઢોકળી ઉમેરશો તો ઢોકળી એકબીજા સાથે ચીપકી જશે અને આ રીતના છૂટી છૂટી ઢોકળી નાખવાની. ગેસની ફ્લેમ મીડિયમ હતી અને સ્લો કરી દઈશું અને સારી રીતના મિક્સ કરી દઈશું. જે છાશમાં આપણે ઢોકળીનો લોટ મિક્સ કર્યો હતો તેના લીધે આ ગ્રેવી એકદમ સરસ થીક થશે. ઢોકળીના લીધે પણ થીક થશે. હવે ઢાંકણ ઢાંકીને સ્લો ફ્લેમ ઉપર 10 મિનિટ જેવું થવા દઈશું. 5 મિનિટ થાય એટલે વચ્ચે 1-2 વખત આ રીતના હલાવતા રહીશું, એટલે ઢોકળી નીચે ચીપકી ના જાય. સાથે પોણી ચમચી જેટલું મીઠું ઉમેરીશું. ઢોકળીમાં ઓલરેડી મીઠું ઉમેર્યું હતું. ફરી તેને સ્લો ફ્લેમ ઉપર 5 મિનિટ થવા દઈશું. ફરી 5 મિનિટ થઈ ગઈ છે તો ઢાંકણ ખોલીને જોઈ લઈએ. તો 1 ચમચી જેટલી કસૂરી મેથી, થોડા ફ્રેશ ધાણા ભાજી, 2 ચપટી જેટલો ગરમ મસાલો. ગરમ મસાલો બિલકુલ ઓપ્શનલ છે, ના ઉમેરવો હોય તો તેને સ્કીપ પણ કરી શકો છો. મિક્સ કરી દઈશું. તો ગરમા ગરમ ઢોકળીનું એકદમ ટેસ્ટી શાક તૈયાર થઈ ગયું છે. તમે જોઈ શકો છો તેની ગ્રેવી એકદમ સરસ ઘટ થઈ ગઈ છે. ઢોકળી પણ સરસ રીતના ફૂલી ગઈ છે તો તેને સર્વિંગ પ્લેટમાં ગરમ ગરમ સર્વ કરીશું. આ શાકને તમે રોટલી, રોટલા કે ભાખરી સાથે સર્વ કરશો તો ખૂબ જ ટેસ્ટી એવું લાગશે અને ઘરમાં નાનાથી લઈને મોટા સુધી બધાને ભાવે તેવું સ્વાદમાં તૈયાર થશે. તો જરૂર એક વખત ટ્રાય કરજો. સારું ખાઓ, ખુશ રહો. આવી સરસ રેસીપી જોવા માટે તમારો ખૂબ ખૂબ આભાર. મારી રેસીપીને લાઈક કરજો, શેર કરજો, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ફરી મળીશું નવી રેસીપી સાથે. જય શ્રી કૃષ્ણ.